ઘણા સમય પછી એક આપણે સ્વીટની રેસીપી લઈને આવ્યા છે, જેનું નામ શું છે ઉદયભાઈ? રોયલ પ્લાઝા. રોયલ પ્લાઝા. આ દેશી ઘીમાં કાજુ ફ્રાય થઈ ગયા છે. હવે ગ્લુકોઝ નાખી દે. આ જે 700 ગ્રામ હતો ને, 700 ગ્રામ કાજુનો ભૂકો હવે એમાં ઉમેરી દીધો છે. હવે ડ્રાયફ્રૂટ એડ કરીને. ઓહો, 5.5 કિલોની અંદર આટલું ડ્રાયફ્રૂટ, ભાઈ ભાઈ. અને આ ગોળાને પછી અંદર પેક કરી દેવાનો. પેક કરી દેવાના છે. ડ્રાય ફ્રૂટ દેખાય છે, બદામ, કાજુ, તૂટી ફૂટી. એકદમ રીચ ટેસ્ટ આવે છે, પ્રીમિયમ ટેસ્ટ આવે છે. જેને ડ્રાય ફ્રૂટ ભાવતું હોય ને એને 100% છે ને આ એકવાર એને ટ્રાય કરવું જોઈએ. તો ફરી એકવાર તમારા માટે એક નવો વિડીયો લઈને આવી ગયા છીએ. ઘણા સમય પછી એક આપણે સ્વીટની રેસીપી લઈને આવ્યા છીએ અને આપણી સાથે જે ઘણા વર્ષોથી જોડાયેલા છે સબસ્ક્રાઈબર, એમને ખ્યાલ જ હશે. આ છે ઉદયભાઈ. અને ઉદયભાઈ બહુ સારા કંદોઈ કહી શકો તમે. ઘણી બધી પ્રીમિયમ મીઠાઈ બનાવે છે, અળદિયા બનાવે છે, ઘણું બધું સારી સારી સ્વીટ બનાવે છે. અને અહીંયા આપણા લોકલ રાજકોટ સિટી તો ઠીક છે, આખા ગુજરાતમાં એ સિવાય US, UK બધી જગ્યાએ મીઠાઈઓ મોકલેલી છે એમને, અળદિયા ને એ બધી. અને આજે એક પ્રીમિયમ મીઠાઈ આપણા માટે લઈને આવ્યા છે, જેનું નામ શું છે ઉદયભાઈ? રોયલ પ્લાઝા. રોયલ પ્લાઝા. હવે એમાં ઇન્ગ્રીડિયન્ટ શું જોશે ને એ સૌથી પહેલાં તમને ફટાફટ કહી દઈએ. સૌથી પહેલાં જો આ બે વાસણમાં છે ને આપણે કાજુના ભૂકા કરીને રાખ્યા છે. એનું મેઇન રીઝન છે ને 2 પળમાં બનવાની છે. પછી હશે તો એક જ મીઠાઈ, પણ એના 2 પ્રોસેસ પળ છે. એ કાજુ છે એક આ જે વાસણમાં છે એ કેટલું છે? 1.5 કિલો. 1.5 કિલો. બાજુમાં છે 700 ગ્રામ. આ બેયને ભૂકો કરી નાખ્યો છે મિક્સરમાં. અને આ જે છે ને ડ્રાયફ્રૂટ આ ફ્રાય કરવા માટે છે, બદામ અને કાજુ એ બંને આખા છે, એને ફ્રાય કરવાના છે ઘીની અંદર. પછી કેસર છે ને એ 4-5 ગ્રામ જેટલું છે. 4-5 ગ્રામ. એને મિક્સચરની અંદર આપણે પાણી નાખીને એકદમ ગરમ કરી નાખ્યું છે, ઘૂંટી નાખ્યું છે, એટલે જેથી કરીને એનો કલર સારો આવે. આ છે ખાંડ. કેટલી છે? આ છે 250 ગ્રામ. ઓકે. આ 600 ગ્રામ. ઓકે. એ આગળ આપણે જેમ જેમ બનાવતા જશું ને તમને આઈડિયા આવી જશે કે એમાં કેટલું કેટલું આપણે નાખ્યું. આ છે ગ્લુકોઝ. આ 1 કિલોની બોટલ છે, પણ આપણે લેશું આને 500 ગ્રામ. 500 ગ્રામ. પછી ચાંદીનું વરખ છે. અને આમની અંદર છે તૂટી ફૂટી. એ કેટલી લીધી છે? 300 ગ્રામ. 300 ગ્રામ. ઓકે. હવે સૌથી પહેલાં છે ને આપણે ડ્રાયફ્રૂટ ફ્રાય કરી નાખી, પછી આગળની પ્રોસેસ તમને જણાવીએ. આ દેશી ઘીમાં કાજુ ફ્રાય થઈ ગયા છે. હા, હવે બદામ આપણે ફ્રાય કરી છે. પેલા ખાંડ એડ કરીશું. આ કેટલી ખાંડ છે ઉદયભાઈ? આપણે 250 ગ્રામ. પેલા 250 ગ્રામની આપણે ચાસણી કરશું. આ અંદરનું છે. એમાં પાણી નાખીશું. ખાંડ ડૂબે એટલું. ખાંડ ડૂબે એટલું પાણી. ખોટું બાળવું નહીં. ઓકે. હવે ગ્લુકોઝ નાખી દે. આ 250 ખાંડ સાથે 500 ગ્રામ ગ્લુકોઝ અત્યારે ઉમેરી દીધું છે. જે ગ્લુકોઝને લીધે આનો કલર છે ને વ્હાઇટનેસ આવે છે. સફેદ કલર આવે છે. આ કેટલા તાર કહેવાય?
દોઢ તારની લેવાની. 1.5 તારની. આટલી જાડી રાખવાની છે ચાસણી થઈ ગઈ છે. ગ્લુકોઝ છે એટલે ઘાટી લાગશે. ઓકે. હા. આ જે 700 ગ્રામ હતો ને? હા, 700 ગ્રામ. 700 ગ્રામ કાજુનો ભૂકો હવે એમાં ઉમેરી દીધો છે. હવે તહેવાર નજીક આવે છે, સાતમ આઠમની આ સ્વીટ તૈયાર થાય છે. રક્ષાબંધન આવે છે એટલે જે લોકોને આ સ્વીટ અથવા કોઈ પણ સ્વીટ એક્ઝોટિકા બી બનાવી હતી. એક્ઝોટિકા, કાજુ કતરી, આ બધી રેસીપી આપણે મૂકેલી જ છે આપણા પ્લેલિસ્ટ ઉપર. તમને સિક્રેટ રેસીપીમાં અને સ્વીટમાં જોવા મળશે. અને એ સિવાય તમારે કોઈને આ અત્યારે જે આઈટમ બનાવી છે ઓર્ડર કરવો હોય ને તો નીચે ઉદયભાઈનો નંબર લખાઈને આવી જશે. અને તમે ઘરે પણ જો આ ટ્રાય કરવા માંગો તો પરફેક્ટ માપ સહિત તમને રેસીપી અત્યારે આપી છે. રોયલ પ્લાઝા નાખો. હા, હવે કેસર ઉમેર દેશું એમાં. બધું આમાં જ કે હજી? ના, ઉપરમાં આવશે ને. આમાં તો ઓછું. ઓકે. આમાં આવી ગયું એટલું. થોડુંક આમાં ઉમેર્યું. હા. કન્ટિન્યુ આવી રીતના મિક્સ કરતું રહેવું પડશે. નીચે દાજી ના જાય એટલે. હા. તૂટી ફૂટી એડ કરી દેવાની. તૂટી ફૂટી બધી 300 ગ્રામ આમાં ઉમેરી દીધી. હા. હવે ડ્રાય ફ્રૂટ એડ કરીને. ઓહો, આ કેટલા કિલો અત્યારે બને છે આપણે ટોટલ ઘાણું? હા, થશે 5-5.5 કિલો મીઠાઈ ટોટલ. 5.5 કિલોની અંદર આટલું ડ્રાયફ્રૂટ. ભાઈ નકરું કાજુ ડ્રાયફ્રૂટ જ છે ટૂંકમાં, બદામની જ છે. પ્રીમિયમ આઈટમ ડ્રાયફ્રૂટ વાળી છે. હવે રેડી થઈ ગયો. થોડીક વાર આને ઠરવા દઈશું આમને. ઓકે. પછી બહાર કાઢી લેશું ચોકીમાં. અત્યારે ગેસ ઓફ કરી નાખ્યો છે. ઠરી જાય પછી આના ગોળા વાળવાના છે ને? હા, આના ગોળા વાળવાના. ઓકે. જો આ ઠંડુ થઈ ગયું ને પછી આપણે ગોળા વાળી લીધા, તમે જોયું. હવે આપણે આગળની પ્રોસેસ જોશું, જેમાં હવે આપણે ખાંડ કેટલી છે? આ છે 600 ગ્રામ. 600 ગ્રામ. હવે આની ચાસણી બનાવવાની છે ને? હવે આમાં ગ્લુકોઝ નહીં રહે? ના. ઓકે, ગ્લુકોઝ નહીં. અને પાણી આપણે ખાંડ ડૂબે એટલું. આવડી ગયું ને મને? આવડી ગયું. વધારે પાણી નાખી તો વધારે બાળવું પડે. ઓકે. કેસર નાખું પેલા. ચાસણી થઈ ગઈ, હવે એમાં કેસર પાછું ઉમેરવાનું. હવે ભૂકો કાજુનો. હવે જે આ કાજુનો ભૂકો હતો એ એમાં ઉમેરી દીધો. કેટલો કિલો હતો કે 1.5 કિલો? ઓકે. આ ચાસણી જે આપણી હતી કેટલા 1 તારની ને એવી રીતના હતી ને? હા, 1 તારની. ઉદયભાઈએ ગેસ ઓફ કરી નાખ્યો છે અને ફક્ત આને કેટલી 4-5 મિનિટ થઈ? 5-6 મિનિટ બસ વધીને. 5 મિનિટ થઈ. આ ચાસણી ઉપર આપણે જ્યારે કાજુનો ભૂકો નાખ્યો ને હવે આને ઠારી નાખવાનું. બરાબર. પછી હવે આગળની પ્રોસેસ થશે. ઓકે. પછી ચોકીમાં કાઢશું. થોડું ઠરી જાય ને. ચાલો, આ કમ્પ્લીટ છે ને હવે ઠારવા માટે ચોકીમાં કાઢી લીધું છે. હવે એ જો આ ઉપરનું પડ લીધું, જે હમણાં લાસ્ટ આપણે કેસર નાખીને કાજુને કર્યું ને, એટલે આ રીતના એનું પડ કરવાનું. ઓકે. અને આ ગોળાને પછી અંદર પેક કરી દેવાના છે. પછી એવી રીતના બટેટા વડાની જેમ ડાયમાં મૂકી દેવાનું. ઓકે. ડાયમાં મૂકીને પ્રેસ કરી દેવાનું. આપણી સ્વીટ તૈયાર. હજી તૈયાર નથી થઈ. અચ્છા. ઓકે. હજી એક ટોપિંગ્સ ઉપર કંઈક આવશે. વરખ આવશે. રાઈટ. પછી કેસરનો સુટકાવ આવશે. ઓકે.
રેડી. હમ. નીચેનો ભાગે વરખવાળો થઈ જવો જોઈએ. અચ્છા, એટલે આખું વરખવાળું જ રહેશે એમ ને? હા. જો આપણી આ મીઠાઈ તૈયાર થઈ ગઈ છે. વરખ લગાવીને એની ઉપર અત્યારે કેસર આપણે જે હતું એ થોડું લગાવવામાં આવ્યું છે. હવે આપણે ફટાફટ ટેસ્ટ કરીએ. આ ફાઇનલી આપણી મીઠાઈ તૈયાર થઈ ગઈ છે અને હવે ઝડપથી હું ટેસ્ટ કરીને તમને બતાવું. એકદમ ફ્રેશ છે ને. જો આ ડ્રાય ફ્રૂટ દેખાય છે, બદામ, કાજુ, તૂટી ફૂટી. બહુ એટલે બહુ મસ્ત છે. અને આ જો કેસર હાથમાં કેસર લાગી ગયું. પીસ કર્યો ને ત્યારે એકદમ રીચ ટેસ્ટ આવે છે, પ્રીમિયમ ટેસ્ટ આવે છે. જેને ડ્રાય ફ્રૂટ ભાવતું હોય ને એને 100% છે ને આ એકવાર એને ટ્રાય કરવું જોઈએ. અને હમણાં ઉદયભાઈ જોડે હું આ વાત કરતો હતો ને, મેં એમને પૂછ્યું મેં આ બીજે ક્યાંય અત્યારે આ મળે છે? તો કે સૌરાષ્ટ્રમાં લગભગ બહુ ઓછી એવી જગ્યા હશે જ્યાં તમને કદાચ આ જોવા મળશે. એટલે જો તમારે ક્યાંય બારે તમને ન મળે ને તમે ખરેખર આ વસ્તુ ટ્રાય કરવા માંગતા હોય ને તો ઉદયભાઈનો નીચે નંબર પર લખાઈને આવતો હોય છે, તમે એના ઉપર કોલ કરીને ઉદયભાઈ જોડે વાત કરી અને ઓર્ડર કરી શકો છો. કેટલો કરવો, શું કરવો એ બધું તમે એની સાથે ડાયરેક્ટ કોન્ટેક્ટ કરી શકશો. આની કિંમત છે ને 800 રૂપિયા છે. કેમ કે તમે જોયું અંદર કેસર અને નકરું ડ્રાયફ્રૂટ જ છે, આ કોઈ દૂધમાં બનેલી આઈટમ નથી. અને બહુ પ્રીમિયમ છે અને ટેસ્ટી છે. સૌથી ફ્લેવર છે ને ફર્સ્ટ ફ્લેવર જે આવતી હોય ને એ છે કાજુની, એ પછી બદામના પીસની ને એની ફ્લેવર આવે છે. અને બહુ સરસ ઉદયભાઈ, બહુ સરસ. ફાઇનલી હવે હું આ વિડીયોને અહીંયા વિરામ આપીશ. વિડીયો જો પસંદ આવ્યો હોય ને, આ રેસીપી તમને પસંદ આવી હોય તો વધુમાં વધુ શેર કરી દેજો અને કમેન્ટ કરીને મને જરૂરથી જણાવજો. જો કોઈ સૌરાષ્ટ્રમાં રહેતા હોય એને આ વસ્તુ ક્યાંય જોઈ હોય તો મારી જોડે શેર કરજો. એમને ટેસ્ટમાં કેવું લાગે છે એ પણ શેર કરજો. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.